SYBSM 4 मुख्य गुजराती पेपर 9 अंगत काव्य संग्रह रावजी पटेल तेमा आज आप 19मो काव्य तमे रे तिलक राजा रामना अमे वगड़ाना चंदन कास्ट रे ए काव्य विषय आज आप समझीशुं। तो जोईए तो काव्य ने अपने तमे रे तिलक राजा रामना अमे वगड़ाना चंदन कास्ट रे तमारी मसेना अमे सोहिया केवा केवा दख साजण तमे रे सहिया कहो ने साजण दख केवा सहिया तमे रे उचेरा घरना टोडला अमे लजवाती पाछली रवेश रे तमारी मसेना अमे सोहिया केवा केवा दख साजण तमे रे सहिया कहो ने साजण दख केवा सहिया तमे रे अखरस थईने उकलिया अमे पड़तल मुंझारा झीणी छीपमना तमारी मसेना अमे सोहिया कहो ने दख केवा पड़िया। अहीं काव्यनी अंदर नायिका छे अथवा कोई स्त्री छे ए पोताना भरथारने अथवा पोताना पतिने उद्देशीने अहीं कहे छे अथवा तेमने एना पतिने छे ए ऊंचा स्थाने बेसाड़े छे अने पोते छे नीचे नीतलू स्थान छे तेमनुं एवुं अहीं बतावामां आव्युं छे। तो आ प्रस्तुत रचना खूब ज ख्याति पामेलू गीत छे। आ गीतनी जुदी जुदी घणी अर्थछायाओ अहीं जोवा मळे छे। अहीं गीतने नायकनी युक्ति रूपे गणावे छे अने विफळ झंखना छतां पण नायक नायिकाना गुणगान करवानું ચૂકતો નથી। ભક્ત જેમ ભગવાનને કહે છે કહે તેમ કાવ્ય નાયક અહીં નાયિકાને સંબંધીને કહે છે તમે રે તિલક રાજા રામના અમે વગડાના ચંદન કાસરે એવું અહીં દર્શાવવામાં આવેલું છે। ગ્રામીણ અસબાબ અહીં પણ નાયિકાની સર્વોપરિતા સ્થાપના કવિની મદદે આવે છે। હકીકતમાં તમે રે તિલક રાજા રામના એ યુક્તિ પુરુષની નથી પરંતુ એક ગ્રામ્ય નારીની છે। સમગ્ર ગીત ઝીણવટથી વાંચતા અને આ બધાના વિશેષણો જોતા પ્રસ્તુત ગીત સ્ત્રીની ઉક્તિ રૂપે જ રજૂ થાય છે તેમાં શંકાને કોઈ સ્થાન નથી। અલબત્ત પ્રસ્તુત ગીતમાં બે કે બેથી વધારે અર્થઘટનો શક્ય છે। એક અર્થઘટન એવું છે કે ગામડાની ભલી ભોળી નારીના ઉદ્ગારો રૂપે આ ગીત આકાર પામે છે। ભલી ભોળી ગીત નાયિકા પોતાના સાજનની સાથે શોભી શકે એવી છટા ધરાવતી નથી એટલે તે પુરુષને ઉચ્ચ સ્થાને આપે છે અને પોતે ગૌણ સ્થાને પડછાયાની જેમ ઊભી રહે છે। એનું બીજું અર્થઘટન આપણે કરવા જઈએ તો ગ્રામ્ય નારી ખૂબ જ ચતુર અને હોશિયાર છે તે વ્યાસુતિ અલંકારનો આશ્રય લઈને નાયકનું સ્થાન ઊંચું છે એવું એ જણાવે છે પરંતુ હકીકતમાં નાયિકા પણ પ્રતિભાશાળી છે અને નાયક સાથે ખંભે ખંભા મિલાવીને સમર્થન રીતે ઊભી રહી શકે છે પરંતુ પુરુષ પ્રધાન સમાજમાં એક આર્ય નારી તરીકે પુરુષને આગળનું સ્થાન આપે છે અને પોતે પુરુષના પડછાયામાં ઊભી રહે છે એવું અહીં બતાવવામાં આવ્યું છે। કાવ્યને આપણે સમજીએ તો તમે રે તિલક રાજા રામના અમે વગડાના ચંદન કાસરે તમારી મસેના અમે સોહ્યા કેવા કેવા દખ સાજણ તમે રે સહ્યા કોહને સાજણ દખ કેવા સહ્યા। અહીં એનો આપણે જો પહેલું અર્થઘટન લઈએ તો કે ભલી ભોળી ગીત નાયિકા ગ્રામ્ય નારી છે તે પોતાના પ્રિયતમને સંબોધીને કહે છે કે તમે રાજા રામના તિલક સમાન છો અને અમે તો જંગલના ચંદન કાસ જેવા છીએ અમે તમારી પાસે શોભી શકીએ એવી છટા ધરાવતા નથી। જ્યારે બીજો અર્થ કાઢીએ તો કે ગામડાની ચતુર અને હોશિયાર નારી વ્યસ્તુતિ અલંકારનો આશ્રય લઈ પોતાના સાજનને કહે છે કે તમે રાજાના તિલક સમાન છો એટલે તમે ઉચ્ચ સ્થાનના અધિકારી છો અને અમે તો વગડાના ચંદન કાસ્ટ છીએ એટલે અમારું સ્થાન નીચું ગણે પરંતુ આ વાણી કટાક્ષ રૂપે ઉચ્ચારવામાં આવી છે। પુરુષ રાજા રામનું તિલક છે એ ખરું પણ એ તિલક શાનું બનેલું છે તો તિલક તો ચંદન કાસ્ટ છે એટલે ઘસીને તૈયાર કરવામાં આવે છે એટલે પોતે કાંઈ નીચું સ્થાન ધરાવતી નથી કારણ કે ચંદનનું કાસ્ટ ન હોય તો તિલક શાનાથી થઈ શકે અથવા તો એ પોતે તિલક કરી શકે એમ નથી એટલે ચંદનનું કાસ્ટ એટલું જ મહત્ત્વનું છે જેટલું તિલકનું મહત્ત્વ છે એટલે કે તિલક અને ચંદન કાસ્ટ પરસ્પર એકમેક ઉપર આધારિત છે એટલે બંનેનું મહત્ત્વ પણ એક સમાન અહીં દર્શાવવામાં આવ્યું છે। છતાં સાજનને ખરાબ ન લાગે તે માટે ચતુર નાયિકા તેનું સ્થાન ઊંચું સ્થાન હોવાની વાત કરે છે અને હકીકતમાં બંને સ્થાન એક સમાન જ હોય છે। ત્યાર પછી જોઈએ તો
તમે રે ઉચેરા ઘરના ટોડલા, અમે લજવાતી પાછલી રવેશ રે, તમારી મસેના અમે સહ્યા, કેવા કેવા દખ સાજણ તમે રે સહ્યા, કોહોને સાજણ દખ કેવા સહ્યા. અહીં સ્વામીનું પ્રતિષ્ઠાભર્યું સ્થાન ઉચેરા હારના ટોડલા એ શબ્દ દ્વારા અને એની તુલનામાં ગ્રામ્ય નારી પોતાને લજવાતી પાથલી રવેશ એવા શબ્દ દ્વારા ઓળખાવ્યું છે. બંનેનું સ્થાન વ્યવસ્મય છે, તીવ્રતાથી દર્શાવે છે. ટોડલો અને રવેશ આ બંને વસ્તુ લોક સંસ્કૃતિના પ્રતીકો અથવા તો કલ્પનો છે. ટોડલો સૌની નજરે ચડી શકે છે, પરંતુ પાછળનો જે રવેશ છે એ કોઈને નજરે ચડી શકતું નથી. અહીં નાયિકાનું દુઃખ અપ્રગટ છે. લોકો નાયિકાની નોંધ લે છે, નાયકની નોંધ લે છે, પણ નાયિકાની નોંધ લેતું નથી. પણ નાયિકા પ્રત્યેક દુર્લભ સેવે છે. સ્વામીનું ભલે ઉચ્ચરા સ્થાનના ટોડલા તરીકે પ્રતિષ્ઠાભર્યું ઊંચું સ્થાન હોય, પરંતુ પાછળ આવેલો રવેશ પણ કાંઈ ધરતી ઉપર હોતો નથી. એ પણ ધરતીથી ઘણે ઊંચે સ્થાને આવેલો છે. લોકો ટોડલાની નોંધ લે છે, પણ રવેશની નોંધ ન લે એ બાબત સામે નાયિકાનો અણગમો અને વિરોધ છે. તમે રે અખરસ થઈને ઉકેલ્યા, અમે પડતલ મૂંઝાયા, ઝીણી છીપના તમારી મસેના અમે સોયા, કહોને કહોને દખ કેવા પડ્યા. તમે રે અખરસ થઈને ઉકેલ્યા એ શબ્દો દ્વારા સ્વામીની પ્રગટ યશગાથાનો ઉલ્લેખ અહીં થયો છે, પરંતુ અમે પડતલ મૂંઝાયા, ઝીણી છીપના એ શબ્દો દ્વારા નાયિકાનો અકથ્ય ગુઢ તથા ગઢ વેદનાથી સબર મૂંઝારો વ્યક્ત થયો છે. ઝીણી છાપ કોઈનું ધ્યાન ખેંચતી નથી એ ખરું, પણ એ નાજુક સૌંદર્ય અને ઘેરી વેદનાની સઘન સંકુલતા ધરાવતું પ્રતીક છે. ઝીણી છેપ દ્વારા ભલીભળી ગ્રામ્ય નારી કોઈ પોતાની નોંધ લેતું નથી એ વાતને અહીં અપ્રગટ ફરિયાદ કરે છે. તમે રે અખરસ તેને ઉકેલે એ શબ્દ દ્વારા સ્વામીની પ્રગટ યશગાથાનો ઉલ્લેખ રજૂ થાય છે. સામે પક્ષે નાયિકા ઝીણી છીપ જેવી છે. ઝીણી છીપ દ્વારા નાજુક સૌંદર્ય પ્રગટ થાય છે. ભલે સ્વામી અખરસ થઈને યશગાથા રૂપે શોભે, પરંતુ ઝીણી છીપ પણ સુંદરતા અને તેજસ્વીતાથી ઝગમગ થાય છે, એટલે કે સ્વામીની તુલનામાં નાયિકા પણ કમ નથી. કહો અને કહોને સાજન દખ કેવા સહ્ય એવું નાયિકાનું નાયક પ્રત્યેનું સંબંધન સૂક્ષ્મ દીર્ઘ ધારણ કરતી વ્યંગ્ય યુક્તિ બની રહે છે. ઝીણી છીપ નાજુક સૌંદર્ય સાથે ઘેરી વેદનાથી સઘન સંકુલતા ધરાવતી વેદનાનો અહીં પ્રતીક જોવા મળે છે. તો અહીં તમે રે તિલક રાજા રામના અને વગડાના ચંદન કાશરે એ કાવ્ય અહીં આપણું સમાપ્ત થાય છે. અસ્તુ.